चलो विद्यार्थी मित्रों नमस्कार। तो हवे आपणे रसायण विज्ञाननी अंदर लास्ट लेक्चरनी अंदर आपणे वात करता था स्वाध्यायना छे दाखलाओ, तो एनी अंदर 12 जेटला दाखलाओ छे एनो अभ्यास कर्यो। तो 13मा दाखलानी आजे वात करीए, तो एनी अंदर 13मो दाखलो छे 3.32 bar दबाणे, 3.32 bar दबाणे दबाणे 5 dm³ कद धरावता 4.0 mol वायुनु तापमान गणो। हालो, तो एनी अंदर विद्यार्थी मित्रों आर इक्वल टू शू लेवानू छे ई पण तमने रकम में आप्यु छे 0.083 bar dm³ केल्विन इनवर्स इंटू मॉल इनवर्स। ओके, हवे आपने बधाने खबर ज छे, जो शू आपेलू छे दबाण पी आपेलो छे, तो आपणे एनी अंदर वात करी आंसरनी अंदर, तो पी बराबर शू आप्यु छे 3.32 bar, पछी शू आपेलू छे कद एटले वी, शू आपेलू छे 5 dm³ अने मोल आपेला छे, मोल एटले एन, तो एननी वेल्यू आपेली छे आपने 4.0 mol। ओके, अने वायुनु तापमान आर आपेलो छे, तो आर इक्वल टू 0.083 bar dm³ केल्विन इनवर्स इंटू मॉल इनवर्स। ओके, अने टी शू आपेलू छे तापमान आपेलू छे, हाल अलग टी शोधवानू छे, तापमान आपणे मेळववानू छे। तो तरत ज तमने खबर पड़ी जाए कि आनी अंदर क्यूँ समीकरण वापरवू, तो आदर्श वायु समीकरण। तो आदर्श वायु समीकरण छे, तो ये आदर्श वायु समीकरण, तो आदर्श वायु समीकरण शू छे पीवी बराबर एनआरटी। तो एनी अंदर आपणे सूत्रनो कर्ता कोने बनावानो छे, टी ने, तो टी ने सूत्रनो कर्ता बनावी दियो, तो टी इक्वल टू शू थशे, तो टी इक्वल टू पीवी ना छेदमां एनआर, शू थशे पीवी ना छेदमां एनआर। ओके, हालो, तो एनी अंदर पी शू आपेलू छे 3.32 bar, हालो इंटू वी कद आपेलू छे 5 dm³ छेदमां एन केटला मोल आपेला छे 4 mol इंटू आर, आर नी वेल्यू शू छे 0.083 bar dm³ केल्विन इनवर्स इंटू मॉल इनवर्स। ओके, जो बार बार कैंसल, dm³ कैंसल, के इनवर्स के नहीं, मॉल इनवर्स अने मॉल कैंसल। ओके, हालो आनु कैलक्युलेशन करशो एटले तमारे आंसर छे ई आंसर शू आवशे, तो एनी अंदर आंसर आवशे 50 kelvin, एकम शू आवशे केल्विन। ओके, हवे जो तमने छे ए केल्विन नी अंदर आप्यु छे, केल्विन माथी हवे तमारे सेल्सियस में फेरवू होय, तो सेल्सियस में पण फेरवी, एगो टी इक्वल टू शू थशे, तो एनी अंदर 50 - शू थाय 273, तो 50 - 273 करशो एटले माइनस शू थशे, तो -223 સેલ્સિયસ। ओके, तो आ दाखलो आवी रीते गणवानो छे, समझाई गयो। हालो हवे त्यार पछी ना दाखलानी वात करिए, तो त्यार पछीनो दाखलो छे, तो 14मो दाखलो, तो 14मा दाखलानी वात करिए, एक सेकंडमा घऊना 10^10 दाणा जो वेचवामां आवे
વેચવામાં આવે તો એક એવોગ્રેડો આંક જેટલા એક એવોગ્રેડો આંક જેટલા દાણા વહેંચતા કેટલો સમય લાગશે ઓકે હાલ તો એની અંદર કાંઈ નથી એક સેકન્ડની અંદર ઘઉંના દાણા છે એ 10^10 જેટલા વેચવામાં આવે છે તો એની અંદર શું કીધું કે ભાઈ એક એવોગ્રેડો આંક એટલે તમને બધાને ખબર છે શું થાય તો એક એવોગ્રેડો આંક એટલે શું થશે 6.022 × 10^23 એટલા દાણા વેચવા માટે લાગતો સમય તો તમારે માત્ર ને માત્ર શું કરવાનું છે તો માત્ર ને માત્ર તમારે છે એ ત્રિરાશિ મૂકવાની છે તો બધાને ખબર છે કે ભાઈ એક એવોગ્રેડો અંક જેટલા દાણા એટલે શું થશે એક એવોગ્રેડો આંક જેટલા ઘઉંના દાણા શું થશે તો એની અંદર 6.022 × 10^23 તો એ તો બધાને ખબર છે હવે આપણે ત્રિરાશિ મૂકવી છે શું કરવું છે ત્રિરાશિ તો હવે 10^10 ઘઉંના 10^10 ઘઉંના દાણા વેચતા લાગતો સમય આપને આપ્યો છે વેચતા લાગતો સમય કેટલો છે એક સેકન્ડ તો એની અંદર હવે આપણે શું શોધવાનું કીધું છે 6.022 × 10^23 ઘઉંના દાણા વેચવા માટે લાગતો સમય તમારે શોધવાનો છે એટલે ત્રિરાશિ તમારે શું કરવાનું છે મૂકવાની છે તો ઇક્વલ ટુ શું થશે તો કે ભાઈ 6.022 × 10^23 × 1 સેકન્ડ ઓકે હાલો છેદમાં શું થશે તો છેદમાં 10^2 છે એ 1 × 10^10 કેલ્ક્યુલેશન કરશો એટલે 6.022 × 10^13 સેકન્ડ હવે જો આન્સર શેમાં એવો સેકન્ડમાં હવે આપણે આની અંદર જો વર્ષમાં આપણે મેળવવું હોય તો આને ભંગા શું કરાય તો જો 6.022 × 10^13 પહેલાં ચેપ્ટરની અંદર મેં તમને શીખવાડ્યું હતું અવયવ બનાવતા તો આ છે એ સેકન્ડમાં છે હવે જો આપણે એને વર્ષની અંદર ફેરવવું હોય તો સેકન્ડને પહેલાં શેમાં ફેરવવું પડે મિનિટમાં ફેરવા પછી શું કરવું પડે આપણે તો એને શું થાય 60 ભાંગા કરો એટલે મિનિટ આવે ગુણ્યા હજી એને 60 કરશો એટલે શું આવશે તો કલાકમાં હજી એને છે એ 24 વડે ભાંગશો એટલે શું આવશે દિવસની અંદર અને હજી એને 365 વડે છે એ ભાંગશો એટલે શું આવશે તો 365 વડે ભાંગશો એટલે શું આવશે વર્ષ ઓકે હાલો તો હવે આની અંદર છે એ શું કરશો તમે તો આનું કેલ્ક્યુલેશન કરશો તો કેલ્ક્યુલેશન કરતાં તમને આન્સર મળશે 19/09 વર્ષ વિચાર કરો આ કેવડો મોટો આન્સર થયો તો એની અંદર શું થાય 19,09,570 વર્ષો આટલો મોટો આન્સર આવ્યો ઓકે ખબર પડી ગઈ બધાને હાલો તો આ જે છે એ શું જો આપણે અભ્યાસ કર્યો તો આ છે એ આપણે દાખલો છે એ દાખલો સમજ્યા હવે ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો જે દાખલો છે નીતિભાર ને બલૂનના દળ અને વિસ્થાપિત હોવાના દળના તફાવત તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે જો 10 મીટર ત્રિજ્યા અને 100 કિલોગ્રામ દળ ધરાવતા બલૂન 1.66 bar દબાણે અને 27° સેલ્સિયસ તાપમાને હિલિયમ વડે ભરવામાં આવ્યો તો તેનો તમારે શું કરવાનું છે નીતિભાર મેળવવાનો છે
तो नीतिभार एटले तमने बधाने खबर छे ई आपणे चौथा चेप्टर नी अंदर आवशे नीतिभार। एक काम करो, आ दाखलो 15मो दाखलो छे, ई बहु लेंधी दाखलो छे अने ई ज्यारे आपणे लाइव लेक्चर छे ई भणशुं त्यारे छे ई तमने वात करीश। 15मो दाखलो एक बाकी राखो, कारण के तमने अत्यारे छे आ ऑनलाइननी अंदर छे ई समझाशे नहीं, ज्यारे आपणे रूबरू मळशું ત્યારે 15મો દાખલો છે એ આપણે કમ્પ્લીટ તૈયાર કરી નાખશું। કારણ કે નીતિભાર છે એ આપણે ચોથા ચેપ્ટરની અંદર આવે છે અને ચોથા ચેપ્ટરની અંદર છે એ સમજાવી દેશું, ત્યાર પછી આ દાખલો છે એ દાખલો તમને કરાવી દઈશ। હાલો 16મો દાખલો જુઓ। તો 16માં દાખલાની અંદર એકદમ સરળમાં સરળ દાખલો છે, 8 ગ્રામ ડાયોક્સિજન લીધો છે। શું લીધું છે? 8 ગ્રામ ડાયોક્સિજન। તો 8 ગ્રામ છે એ ડાયોક્સિજન અને 4 ગ્રામ ડાયનાઇટ્રોજન બંનેનું શું કર્યું? મિશ્રણ કર્યું અને 1 ડેન્સીમીટર ક્યુબ વાળા પાત્રમાં છે એ પાત્રમાં 27° સેલ્સિયસ તાપમાને એનું શું કીધું? કુલ દબાણ શોધવાનું કીધું છે। શું શોધવાનું કીધું છે? કુલ દબાણ। તો એની અંદર દબાણ એટલે શું થશે? પી શોધવાનું છે તમારે। જો આપ્યું છે શું? એનું વજન આપ્યું છે, બીજું કાંઈ તમને આપેલું નથી, એટલે તરત જ તમને ખબર પડી જવી જોઈએ કે આની અંદર છે આપણે શું કરવું પડે। તો આની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો પીવી બરાબર એનાટી સૂત્ર છે એ વાપરવું પડે। પી શોધવાનો છે, વી આપેલો છે 1 ડેન્સીમીટર ક્યુબ અને વળી પાછું તમને તાપમાન આપેલું છે, આર આપેલો છે। હાલો તો આ દાખલો છે એકદમ સરળમાં સરળ દાખલો છે, પીવી બરાબર એનાટી સૂત્ર ઉપરથી આવશે। તો આ દાખલાની આપણે વાત કરીએ તો એની અંદર 16મો દાખલો છે આપણો। તો 16મા દાખલાની અંદર 8 ગ્રામ ડાયોક્સિજન, 8 ગ્રામ ડાયોક્સિજન, તો 8 ગ્રામ આપણે શું લીધું વિદ્યાર્થી મિત્રો? ડાયોક્સિજન અને 4 ગ્રામ ડાયહાઇડ્રોજનના ડાયહાઇડ્રોજનના મિશ્રણનું 1 ડેન્સીમીટર ક્યુબ વાળા પાત્રમાં 27° સેલ્સિયસ તાપમાને કુલ દબાણ ગણો અને શું આપ્યું છે તમને? આર આપેલો છે। તો આર ઇક્વલ ટુ શું આપેલું છે? તો આર ઇક્વલ ટુ આપણે વાત કરીએ તો આર ઇક્વલ ટુ 0.083 બાર ડીએમ ક્યુબ કેલ્વિન ઇન્વર્સ ઇન્ટુ મોલ ઇન્વર્સ આપેલું છે। ઓકે, હાલો તો એની અંદર હવે આપણે શું કરવું છે? તો એની અંદર જો આપણે શું આપેલું છે, તો પહેલાં જ આપણે વાત કરીએ તો ડાયોક્સિજન અને ડાયહાઇડ્રોજનનું મિશ્રણ આપેલું છે, પછી શું આપેલું છે આપને? મિશ્રણનું કદ આપેલું છે, કદ એટલે વી ઇક્વલ ટુ શું આપેલું છે? 1 ડીએમ ક્યુબ આપેલું છે, પછી ટી તાપમાન આપેલું છે, 27° સેલ્સિયસ તાપમાન આપેલું છે અને પ્લસ શું કરો તમે? 273 કેલ્વિન, તો બોલ 273 કરશો એટલે શું મળશે તમને? તો 300 કેલ્વિન તાપમાન મળશે। ઓકે, હવે એની અંદર જુઓ તમારે શેની? પીવી બરાબર એનઆરટી, પી તો તમારે શું કરવાનું છે? શોધવાનું છે। આર આપેલો છે, આર શું આપેલો છે? 0.083 બાર ડીએમ ક્યુબ કેલ્વિન ઇન્વર્સ ઇન્ટુ મોલ ઇન્વર્સ। ઓકે, હવે એની અંદર આપણે વાત કરીએ તો પી, તો પી તો શોધવાનો છે। હવે એન જો અહીંયા એન એટલે મોલ, તો મોલ તમારે પહેલાં શોધવા પડશે, ત્યાર પછી તમે એની અંદર છે એ પી છે એ પી તમે શોધી શકશો। હવે મોલ શોધતા તો બધાને આવડે છે, મિશ્રણ છે, મિશ્રણ હોય એટલે પહેલાં બંનેના મોલ શોધી લેવાના, બંનેના મોલ શોધી અને એનો શું કરી નાખવાનો? સરવાળો કરી નાખવાનો। તો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ એની અંદર, તો એની અંદર પહેલાં છે એ શું શોધીએ? ડાયોક્સિજનના મોલ, શેના મોલ શોધીએ? ડાયોક્સિજનના મોલ, જેને આપણે નામ શું આપી દઈએ? N1। શું નામ આપી દઈએ? N1। તો બધાને ખબર છે ડાયોક્સિજનનું આણ્વીય દળ શું થશે? ડાયોક્સિજનનું આણ્વીય દળ ઓટો એટલે 16 બે છે એટલે 2 ઓક્સિજન, 1 નું 16 એટલે 16 × 2 = 32 ગ્રામ ઇન્ટુ મોલ ઇન્વર્સ। ઓકે, હાલો
तो एनी अंदर हवे डायऑक्सीजन ना वजन आपेलू छे 8 ग्राम आपेलू छे तो डायऑक्सीजन ना मोल डायऑक्सीजन ना मोल इक्वल टू शू थाय तो डायऑक्सीजन ना मोल छे इक्वल टू दल ना छेद में आणवीय दल वजन ना छेद में अथवा दल आणवीय दल हाल दल तो दल से कितना ग्राम आपेलू है 8 ग्राम रकम की अंदर आप 8 ग्राम छेद में तो छेद में शू आप आणवीय दल तो आणवीय दल से शू है 32 ग्राम इंटू मोल इनवर्स ओके तो ग्राम ग्राम शू कैंसल तो यनी अंदर 8 × 32 एट शू 0.25 मोल 0.25 आ ऊपर वही जाए एट मोल तो आपने डायऑक्सीजन N1 एटले कोना डायऑक्सीजन ना मोल मिला आवी ज रीते तमे कोना मोल शोधी लियो तो आवी ज रीते छे डायहाइड्रोजन ना मोल शोधी लियो डायहाइड्रोजन ना शू शोधवाना छे मोल शोधवाना एने नाम आपणे आपीए N2 तो एनी अंदर छे डायहाइड्रोजन ना मोल डायहाइड्रोजन ना शू शोधवानुं छे मोल वजनना छेदमां शू थाय आणवीय दल वजनना छेदमां आणवीय दल बधाने आवडे छे डायरेक्ट जो रकमनी अंदर तमने छे ई शू आपेलू छे 4 ग्राम डायहाइड्रोजन आपेलू छे ओके छेदमां H2 नुं आणवीय दल शू थाय तो H2 नुं आणवीय दल 2.0 ग्राम इंटू मोल इनवर्स शू थशे ग्राम इंटू मोल इनवर्स हालो 4 × 2 એટલે આ બધાને ખબર છે 2.0 મોલ શું થશે 2.0 મોલ તો આ શું મળ્યું તમને N2 2.0 ઓકે તો હવે આપણે છે શું શોધવું છે કુલ મોલ મિશ્રણ કર્યું ને મિશ્રણ કર્યું એટલે આપણે કુલ મોલ લેવા પડે તો કુલ મોલ ઇક્વલ ટુ શું લખીએ N તો શું થાય N ઇક્વલ ટુ N1 + N2 શું થશે N1 + N2 તો N ઇક્વલ ટુ તો આપણે એની અંદર છે એ શું શોધ્યું 0.25 મોલ N1 અને પ્લસ N2 તો N2 એટલે શું જોઈધું આપણે 2.0 એટલે શું થશે N = 2.25 મોલ ઓકે હાલ આવી ગયો આન્સર હવે આપણે શું કયું સૂત્ર વાપરશું PV = NRT તો PV = NRT સૂત્રની અંદર મૂકી દો કિંમત એટલે તમને છે એનો આન્સર મળી જશે હાલ તો હવે જોઈ લઈએ આપણે કે આદર્શ વાયુ સમીકરણ PV = NRT હવે જો વી આવી ગયો એન આવી ગયો આર આવી ગયો ટી આવી ગયો સૂત્રનો કરતા પી ને બનાવો એટલે P = શું થાય NRT / V શું થશે NRT / V તો એન એટલે કુલ મોલ તો કુલ મોલ છે એ કેટલા મળ્યા આપને 2.25 મોલ ઓકે ઇન્ટુ તો ઇન્ટુ છે આર આર એટલે આપણે હમણાં જોયું 0.083 એનો એકમ શું છે 12 લિટર કેલ્વિન ઇનવર્સ અને ઇન્ટુ શું થશે મોલ ઇનવર્સ હાલ ગુણ્યા શું કરીએ આપણે ટી તો ટેમ્પરેચર છે એ આપણે જોયું હમણાં કેટલું છે તો એની અંદર છે 300 કેલ્વિન ઓકે છેદમાં તો છેદમાં આપણે એની અંદર શું છે વી કદ કદ કેટલું છે 1 dm ક્યુબ બહાર નથી 0.083 dm³ પછી એનો એકમ શું આપેલો છે બારમાં જ આપેલું છે 12 લિટરની જગ્યાએ લિટરને શું કહેવાય dm³ ઓકે હાલો હવે જુઓ એની અંદર છે એ શું થશે મોલ ઇન્વર્સ કેન્સલ કેલ્વિન ઇન્વર્સ કેન્સલ dm³ કેન્સલ એટલે વિધો શું એકમ 12 તો દબાણનો એકમ છે એ 12 હોય હાલો તો P = હવે આનું તમે શું કરશો કેલ્ક્યુલેશન કરશો તો કેલ્ક્યુલેશન કરતા છે એ શું મળશે આપણે 56.25 અને એનો એકમ શું વિધો 12 તો વિદ્યાર્થી મિત્રો આ પણ દાખલો એકદમ છે એ કેવો છે સરળમાં સરળ દાખલો છે ઓકે તો આવી રીતે અહીંયા સુધી જે દાખલાઓ સમજાવ્યા તો એ કમ્પ્લીટ છે એ કમ્પ્લીટ 16 દાખલાઓ સુધી કમ્પ્લીટ કરી નાખજો 15મો જે દાખલો છે તો એ 15મો દાખલો આપણે
જ્યારે રૂબરૂ મળશું ત્યારે સમજ જાવશું, કારણ કે એ દાખલો છે એ મોટો છે અને એની અંદર તમને સમજાવવું પડે એમ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી છે એ કમ્પ્લીટ તૈયાર કરી નાખજો. હવે આવતા લેક્ચરની અંદર છે એ આપણે આ દાખલાઓ જે બાકી છે એ પૂર્ણ થઈ જશે, તો ચેપ્ટર છે એ આપણું શું થઈ જશે, પૂર્ણ. એટલે આવતા લેક્ચરની અંદર છે એ દાખલાઓ આપણે પૂર્ણ કરી દઈશું. ઓકે, હાલો.